નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ધોરણ 10ના ગણિત વિષયના આ વિડીયોની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. આપણે ગયા વિડીયોની અંદર કૂટતી આવૃત્તિના દાખલાઓ શરૂઆત કરેલી છે, જેમાં આપણે અત્યારે મધ્યસ્થ પરથી બે કૂટતી આવૃત્તિ કઈ રીતે શોધવી તેનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાના જ છીએ. ગયા ત્રણ વિડીયોઝની અંદર આપણે મધ્યક પરથી એક ખૂટતી આવૃત્તિ કઈ રીતે મેળવવી, મધ્યક પરથી બે ખૂટતી આવૃત્તિ કઈ રીતે મેળવવી અને મધ્યસ્થ પરથી એક ખૂટતી આવૃત્તિ કઈ રીતે મેળવવી તે વિડીયોની અંદર આપણે આ બધી જ વસ્તુઓનો અભ્યાસ કરેલો છે. જો તે વિડીયો ન જોયા હોય તો એક વખત જોઈ લેવા, જેથી કરીને ખ્યાલ આવે તે બાબતનો. હવે મિત્રો, આ વિડીયોની અંદર આગળ વધીએ તો મધ્યસ્થ પરથી બે ખૂટતી આવૃત્તિઓ કઈ રીતે શોધી શકાય તેનો અભ્યાસ આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો તેમાં સૌ પ્રથમ આપણે આપણી ટેક્સ્ટબુકની અંદર આપેલા બે દાખલાઓ ગણીએ છીએ. એક તો ઉદાહરણ નંબર 8 અને પછી છે સ્વાધ્યાય 14.3નો દાખલા નંબર બીજો. તો શરૂઆત કરીએ મિત્રો ઉદાહરણ નંબર 8થી. તો મિત્રો, ઉદાહરણ 8માં આપણને મધ્યસ્થ આપેલું છે 525, એટલે કે એમ બરાબર છે 525. હવે મિત્રો, જ્યારે બે ખૂટતી આવૃત્તિઓ શોધવાની હોય, કોઈ પણ પ્રકારની કોઈ પણ મધ્યવર્તી સ્થિતિનું માપ હોય, મધ્યસ્થ હોય, મધ્યક હોય કે બહુલક હોય, બે ખૂટતી આવૃત્તિઓ શોધવાની હોય ત્યારે તમને કુલ અવલોકનો આપેલા હશે જ. આ ખાસ નોંધ લેવી. તો આ દાખલાની અંદર પણ કુલ અવલોકનો અથવા તો કુલ આવૃત્તિ આપેલી છે 100, એટલે કે એન બરાબર થશે 100. તો આપણે શોધવાના શું છે, તો કે એક્સ અને વાય આ બંનેની કિંમતો આપણે મેળવવાની છે. તો મિત્રો, વર્ગ કંઈક આ પ્રમાણે આપેલા છે, તેના માટે વર્ગ લખીશું. તો વર્ગ કંઈક આ મુજબ છે: 0 થી 100, 100 થી 200, 200 થી 300, ત્યારબાદ 300 થી 400, 400 થી 500, 500 થી 600, 600 થી 700, 700 થી 800, 800 થી 900 અને અંતિમ વર્ગ 900 થી 1000. હવે મિત્રો, સૌ પ્રથમ આપણે શું નક્કી કરીએ છીએ, તો કે મધ્યસ્થ વર્ગ નક્કી કરીએ છીએ. તો આપણે મધ્યસ્થ વર્ગ અહીં નક્કી કરવો હોય તો શું જોવું પડે, તો કે મધ્યસ્થ જે વર્ગમાં આવેલો હોય, એટલે કે આ જે મધ્યસ્થ છે એ જે વર્ગમાં સમાયેલો હોય તે વર્ગને આપણે મધ્યસ્થ વર્ગ કહીએ છીએ. મધ્યસ્થ કેટલો છે, તો કે 525 છે. તો 525 આ બધા વર્ગોમાંથી કયા વર્ગમાં આવે, તો કે તમે કહેશો 500 થી 600માં આવે. તો મધ્યસ્થ વર્ગ કોણ થશે? 500 થી 600. તો 500 થી 600 છે એ મધ્યસ્થ વર્ગ થાય. તો મધ્યસ્થ વર્ગની અધસીમા L, L બરાબર શું થશે? 500 બરાબર છે. સૂત્ર શું છે ફરી એકવાર? M બરાબર L પ્લસ એનના છેદમાં 2 માઇનસ સી એફ છેદમાં એફ ગુણ્યા એચ. આ રીતે છે સૂત્ર. અને વર્ગ લંબાઈ અહીંયા કેટલાય થશે? H બરાબર 100 થઈ જશે. હવેની જે બાકીની બધી વાતો છે એ આપણે આવૃત્તિઓ પરથી મેળવીએ. તથા અહીંયા N બરાબર 100 છે, તો N છેદ 2 આપણને સીધા મળી જશે ને 100 ભાગાકાર 2 સાથે. 100 ભાગ્યા 2 કેટલા મળે? 50. તો N છેદ 2 બરાબર 50. હવે વાત રહી CF અને Fની, એના માટે આપણે આ બે સ્તંભો તૈયાર કરવા પડે. તો અહીંયા F અને અહીંયા CF. તો F એટલે કે આવૃત્તિ કંઈક આ પ્રકારે આપેલી છે અહીંયા: 2, 5, X, 12, 17, 20, Y, 9, 7 અને 4 આ પ્રકારે મને આવૃત્તિઓ આપેલી છે. હવે મિત્રો, સંચય આવૃત્તિ મેળવીશું દરેક વર્ગો માટે. તો પહેલા વર્ગ માટે આવૃત્તિ છે એ જ સંચય આવૃત્તિ થશે. તેનું તે તો 2 ના 2, 2 ને 5, 7. હવે 7 + X એટલે X + 7 અથવા 7 + X ગમે તે લખો. તો હવે X ના X રહેશે અને 7 માં 12 ઉમેરો, 12 ને 7, 19. તો X + 19 અહીંયા X ના X રહેશે. હવે 19 માં 17 ઉમેરો, 19 ને 10, 29. 29 ને 7, 36. તો X + 36. હવે X ના X અને 36 માં 20 ઉમેરો, તો કેટલા? 56. હવે અહીંયા X ના X, 56 ના 56,
પણ પ્લસ શું થઈ જશે, વાય થઈ જશે, તો એક્સ પ્લસ વાય પ્લસ 56 થશે. ત્યારબાદ એક્સ પ્લસ વાય એમને 56માં 9 ઉમેરો, 56માં 9 ઉમેરશો તો આપણને મળશે 65, તો આ 65. ત્યારબાદ એક્સ પ્લસ વાય એમને 65માં 7 ઉમેરો તો 72, અને 72માં અહીંયા 4 ઉમેરો તો 76, અને એક્સ પ્લસ વાય એમને. તો અહીંયા જે છેલ્લી સંચય આવૃત્તિ મળી એ કોના બરાબર હોય, તો કે એન બરાબર હોય. પણ આને બરાબર એન છે અને 100 બરાબર પણ એન છે, તો આ 100 અને આ બંને શું થાય, સરખા થાય. તો એક્સ પ્લસ વાય પ્લસ 76 બરાબર શું થાય, 100 થાય. હવે અહીંયા પ્લસ 76 આ તરફ આવી જશે તો માઇનસ 76 થશે. તો અહીંયા એક્સ પ્લસ વાય 100 માઇનસ 76, 100માંથી 76 બાદ કરો, 100માંથી 76 બાદ કરશો તો મળશે કેટલા, 24 મળશે. તો એક્સ પ્લસ વાય બરાબર શું મળે, 24, સમીકરણ પહેલું. બરાબર છે મિત્રો. હવે આ સમીકરણને એમને રહેવા દઈએ. તો હવે સીએફ નક્કી કરવાની છે. તો સીએફ એટલે શું, તો કે મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. મધ્યસ્થ વર્ગને પકડો ભાઈ પહેલાં, હાલો આ 500 થી 600 પકડો, ત્યારબાદ એના ઉપરના વર્ગ એટલે કે આગળના વર્ગને પકડો, તો 400 થી 500. હવે એની સંચય આવૃત્તિ કેટલી, એક્સ પ્લસ 36, તો લખી નાખો અહીંયા એક્સ પ્લસ 36. તો હવે વાત આવે એફની, મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ. મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ એટલે કે 500 થી 600ની પોતાની આવૃત્તિ કેટલી, 20, તો અહીંયા 20. હવે આ બધી કિંમતો આપણી પાસે છે જે સૂત્રમાં મૂકી દઈએ. તો અહીંયા એમ બરાબર શું છે, 525 છે, તો અહીંયા લખો 525. એલ બરાબર શું છે, 500 છે, તો અહીંયા 500. પ્લસ એન છેદ બે, એન છેદ બે કેટલા, 50, માઇનસના માઇનસ. હવે સીએફ ખાસ ધ્યાન રાખો મિત્રો, સીએફ એક પદમાં નથી, બે પદમાં છે, જુદા જુદા બે પદમાં છે. તો કાઉન્સ કરીને લખું, શું કામ, આગળ નિશાની માઇનસ છે, જો નિશાની પ્લસ હોત તો આપણે માઇનસ કરવાની કોઈ જરૂર પડત નહીં. માઇનસ છે એટલે કાઉન્સમાં લખીએ, તો માઇનસ એક્સ પ્લસ 36 કાઉન્સની અંદર લખશું, અને છેદમાં એફ, એફ એટલે શું, 20, તો અહીંયા 20. અને ગુણાકારમાં એચ, એચ એટલે વર્ગ લંબાઈ કેટલી છે, 100, તો અહીંયા ગુણાકારમાં 100. હવે જુઓ 20 50 100 થઈ જશે. હવે અહીંયા 525, અહીંયા પ્લસ 500, આ તરફ આવશે તો માઇનસ 500. 525માંથી 500 બાદ થાય તો 25, બરાબર છે. અહીંયા 5 ગુણાકારમાં, અહીંયા આવી જશે તો ભાગાકારમાં આવશે. હવે આ કાઉન્સ ખોલો, એટલો જ વહીવટ બાકી રહ્યો, 50. હવે માઇનસ આગળ છે અને કાઉન્સ ખુલશે, તો બધા પદની નિશાની બદલી જશે. જો પ્લસ હશે તો માઇનસ થઈ જશે, માઇનસ હશે તો પ્લસ થઈ જશે. તો અહીંયા બંને પ્લસ છે તો બંને માઇનસ, તો આ માઇનસ એક્સ અને માઇનસ 36 બરાબર છે. અહીંયા 55 25 એટલે અહીંયા વધશે 5. 50 માઇનસ 36, 50માંથી 36 બાદ કરો તો કેટલા મળે, અહીંયા 5 ના 5, 50માંથી 36 બાદ કરો તો આપણને મળશે 14, તો 14 માઇનસ એક્સ. હવે એક્સ અહીંયા માઇનસ છે, આ બાજુ આવશે તો પ્લસ એટલે કે આ એક્સ, અને 5 પ્લસ છે આ તરફ આવશે તો માઇનસ, તો 14માંથી 5 બાદ કરો તો 9 મળે, કેટલા મળે, 9. તો એક્સ બરાબર શું થઈ જાય, 9 થઈ જાય. હવે મિત્રો સમીકરણ 1માં એક્સની કિંમત મૂકો, અહીંયા એક્સ પ્લસ વાય બરાબર શું છે, 24. એક્સની કિંમત કેટલી, 9, તો 9 પ્લસ વાય બરાબર કેટલા, 24. હવે આ 9 પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, તો વાય બરાબર 24 માઇનસ 9, 24માંથી 9 જાય તો 15, કારણ કે 15 ને 9 24 થાય, તો વાય બરાબર શું થઈ જાય, 15 થઈ જાય. તો મિત્રો આ રીતે આપણને એક્સ અને વાય આ બંનેની કિંમત મળશે. શું મળશે, સૌ પ્રથમ શું કર્યું, મધ્યસ્થ આપેલો છે વર્ગ. જે રીતે આપણે મધ્યસ્થના દાખલામાં આવૃત્તિ અને સંચય આવૃત્તિ નક્કી કરીએ છીએ તે જ રીતે કરવાની છે. માત્ર ફેર ક્યાં છે, મધ્યસ્થ વર્ગ નક્કી કરવામાં. મધ્યસ્થ વર્ગ ખૂટતી આવૃત્તિના દાખલામાં કઈ રીતે નક્કી કરવો, મધ્યસ્થ વર્ગ, તો કે જે વર્ગમાંથી મધ્યસ્થ આવતો હોય ને એ વર્ગને આપણે મધ્યસ્થ વર્ગ કહી દેવાનો, બરાબર છે. તો માત્ર ડિફરન્સ ન્યાજ છે મિત્રો, બાકી ગણતરી આપણને આવડે, ગુણાકાર ભાગાકાર સરવાળા બાદબાકી આ બધાય સ્ટેપ્સમાં ધ્યાન રાખી રાખીને આપણે દાખલો ગણીએ એટલે 100એ 100% આપણો જવાબ સાચો જ આવે. તો હવે મિત્રો આ થયો ઉદાહરણ નંબર 8 જે આપણી ટેક્સ્ટબુકમાં છે. હવે એક દાખલો સ્વાધ્યાય 14.3માં પણ છે, દાખલા નંબર 2, તો એ પણ આપણે ગણીએ. તો મિત્રો સ્વાધ્યાય 14.3ના દાખલા નંબર 2ની રકમ કંઈક આ પ્રમાણે છે કે આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ એટલે કે એમ બરાબર 28.5 છે, તો અને કુલ અવલોકન એન બરાબર છે 60. એન બરાબર કેટલા છે, 60. એન એટલે શું, કુલ અવલોકનો અથવા તો કુલ આવૃત્તિ. એન એટલે કુલ આવૃત્તિ અથવા તો એન બરાબર કુલ અવલોકનો.
હવે કુલ અવલોકનો 60, તો આપણે શોધવાના છે એક્સ અને વાય, એટલે કે બંને ખૂટતી આવૃત્તિઓ છે, આ બંનેની કિંમત આપણે શોધવાની છે. તો શોધીએ તો તેના માટે વર્ગ અંતરાલ કંઈક આપેલા છે. વર્ગો આ પ્રમાણે છે: 0 થી 10, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60. આ રીતે મને વર્ગો આપેલા છે. હવે આવૃત્તિ એફ, અને અહીંયા આવશે સંચય આવૃત્તિ સીએફ, અને અહીંયા જે છેલ્લા વર્ગની સંચય આવૃત્તિ મળશે એ કોના બરાબર હશે, તો કે 60ને બરાબર હશે. એ આપણે કઈ રીતે કહી શકીએ, કારણ કે જે છેલ્લા આવૃત્તિ છેલ્લા વર્ગની જે સંચય આવૃત્તિ મળે એ કોને બરાબર હોય, તો કે કુલ અવલોકન એનને બરાબર હોય. તો એની પહેલાં આ બધું નક્કી કરતાં પહેલાં આપણે શું નક્કી કરશું, મધ્યસ્થ વર્ગ નક્કી કરશું. મધ્યસ્થ વર્ગ બરાબર શું થશે, 28.5 મધ્યસ્થ છે તે કયા વર્ગમાંથી આવે, તો કે આ વર્ગની અંદર આવે, 20 થી 30ની અંદર. તો મધ્યસ્થ વર્ગ કોણ થાય, 20 થી 30. તો એલ બરાબર શું, 20, એન છેદ 2 હવે આપણને ખબર પડી જાય, તો કે 60, એન બરાબર કેટલા છે, 60, 60 છેદ 2, 60 છેદ 2 કેટલા થાય, 30 થાય. હવે વાત આવે સીએફની, ત્યારબાદ એફની, અને પછી વાત આવે એચની. તો એચની વાત પહેલા કરી લઈએ. એચ એટલે કે વર્ગ લંબાઈ કેટલી મળશે, 10 મળશે, હવે તો આપણને ખબર પડી જ જાય. હવે આવૃત્તિ, આવૃત્તિ કંઈક આ પ્રકારે છે: પહેલા વર્ગ માટે 5, બીજા માટે એક્સ, પછી છે 20, ત્યારબાદ 15, ત્યારબાદ વાય, અને ત્યારબાદ અંતમાં 5. આ રીતે મને આવૃત્તિઓ આપેલી છે. તો હવે હું સંચય આવૃત્તિ મેળવું, તો પહેલા વર્ગ માટે તો તેની તે, એટલે કે 5 ના 5, હવે 5 વત્તા એક્સ એટલે કે એક્સ પ્લસ 5, હવે 20 પ્લસ 5, 1x ના 1, 20 ને 5 25, હવે 1x ના 1, 25 પ્લસ 15, 25 ને 15 40, તો 1x+40, હવે x+40 એમ ને એમ, અને એમાં વાય ઉમેરો, તો x+y+40, હવે x+y એમ ને એમ, અને 40માં 5 ઉમેરો, 45 બરાબર છે. તો x+y+45 કોના બરાબર થશે, તો કે 60ના બરાબર થશે. હવે +45 આ બાજુ આવશે, તો -45, 60માંથી 45 બાદ કરો, 60માંથી 45 બાદ કરતા મળશે 15. તો x+y બરાબર શું થશે, 15. આને નંબર એક કહી દો, સમીકરણ નંબર પહેલું. હવે સીએફ અને એફની વાત છે, તો કે પહેલાં સૂત્ર લખી લઈએ, તો કે એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 માઇનસ સીએફ છેદમાં એફ ગુણ્યા એચ. હવે સીએફની વાત કરીએ, તો સીએફ શું થશે, મધ્યસ્થ વર્ગના ઉપરના વર્ગની સંચય આવૃત્તિ. મધ્યસ્થ વર્ગ કોણ, 20 થી 30, એનો ઉપરનો વર્ગ 10 થી 20, એની સંચય આવૃત્તિ x+5, તો અહીંયા લખીએ x+5. ત્યારબાદ મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ, એફ એટલે શું, મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ. 20 થી 30ની આવૃત્તિ કેટલી છે, તો કે 20, તો લખી નાખો f=20. હવે કિંમતો મૂકતા જઈએ, કારણ કે એમ બરાબર કેટલા છે, 28.5, તો અહીંયા એમ બરાબર 28.5. એલ બરાબર શું છે, એલ બરાબર 20 છે, અહીંયા એલ બરાબર 20, તો એલ બરાબર 20. 20 પ્લસ n છેદ 2, એન છેદ 2 કુલ અવલોકનોના અડધા, 30, માઇનસ સીએફ, સીએફ કેટલા છે, જો બે પદમાં છે એટલે કાઉન્સ કરશું, એટલે કે કાઉન્સમાં x+5 છેદમાં એફ કેટલા છે, 20 છે, તો અહીંયા છેદમાં 20 ગુણ્યા એચ કેટલા છે, 10 છે. તો આ રીતે આપણે બધી કિંમતો પુટ આઉટ કરી દીધી છે. હવે ગણતરી જ કરવાની માત્ર બાકી છે, 10 2 20, એ તો આપણને ખબર પડી જ જાય. હવે અહીંયા 28.5 આ +20 આ બાજુ આવશે, તો -20. 28.5માંથી 20 બાદ થાય મિત્રો, તો કેટલા વધશે, 8.5 વધશે. અને 8.5 અહીંયા ભાગાકારમાં 2 છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં, એટલે કે 8.5 × 2, 30 માઇનસ, હવે કાઉન્સ ખુલે એટલે -x ±5. હવે 8.5 × 2, 8.5 × 2 કરો, 8 2 16, અને 0.5 × 2 એટલે 1, એટલે 16 ને 1 17, તો 17 થશે. હવે 30માંથી 5 જાય, તો 25 25 માઇનસ x, અહીંયા x માઇનસ છે, આ બાજુ આવશે તો પ્લસ બરાબર 25 માઇનસ 17, એટલે 25 માઇનસ 17 બરાબર શું થશે, તો કે 25માંથી 17 બાદ કરો, તો 8 વધે, તો xની કિંમત આપણને શું મળી, 8 મળી ગઈ છે. હવે x+y કેટલા છે, x+y = 15, તો x+y = 15, xની કિંમત મૂકી દો આમાં,
8 પ્લસ વાય બરાબર 15. હવે 8 પ્લસ છે આ બાજુ આવશે તો માઇનસ, 15માંથી 8 બાદ કરો મિત્રો તો વાય બરાબર મળશે આપણને 7. તો એક્સ બરાબર 8 અને વાય બરાબર 7 આપણો જવાબ થશે. તો આ થયો મિત્રો સ્વાધ્યાય 14.3નો દાખલા નંબર 2. આ બે દાખલાઓ એટલે કે ઉદાહરણ 8 અને સ્વાધ્યાય 14.3નો બીજો દાખલો, આ બે દાખલાઓ આપણી પાઠ્યપુસ્તકની અંદર હતા, પરંતુ હજી આપણે એક્સ્ટ્રા દાખલા સ્વરૂપે બીજા 2-3 દાખલાની પ્રેક્ટિસ કરીએ. તો જોઈએ વિદ્યાર્થી મિત્રો એક્સ્ટ્રા દાખલા નંબર 1, જેની અંદર મને મધ્યસ્થ આપેલો છે 38.2. મધ્યસ્થ શું આપેલો છે? 38.2. ત્યારબાદ કુલ આવૃત્તિ એટલે કે એન, કુલ અવલોકન, કુલ આવૃત્તિ એન બરાબર છે 165. તો આપણે એક્સ અને વાય શોધવાના છે. એક્સ બરાબર કેટલા, વાય બરાબર કેટલા, બરાબર છે? આ મિત્રો શોધવાનું છે, જે શું હશે? ખૂટતી આવૃત્તિઓ હશે. તો હવે વર્ગ કંઈક આ પ્રકારના છે. વર્ગ છે 5 થી 14, 14 થી 23, 23 થી 32, 32 થી 41, 41 થી 50, 50 થી 59 અને 59 થી 68. મિત્રો વર્ગો બધા સતત પ્રકારના જ છે અને આપણે સૌ પ્રથમ શું નક્કી કરશું? મધ્યસ્થ વર્ગ નક્કી કરશું. ત્યારબાદની વાત આગળ કરશું આપણે. તો સૌ પ્રથમ મધ્યસ્થ વર્ગ શું થશે? મધ્યસ્થ વર્ગ, મધ્યસ્થ કેટલો છે? 38.2. કયા વર્ગની અંદર આવે? તો કે 32 થી 41ની વચ્ચે આવે. તો મધ્યસ્થ વર્ગ શું થયો? 32 થી 41. તો હવે એલ બરાબર શું થશે? તો કે 32. એલ બરાબર 32. હવે એન છેદ 2, કારણ કે સૂત્ર શું છે? તો કે એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 માઇનસ સી એફ છેદમાં એફ ગુણ્યા એચ, આ રીતનું સૂત્ર છે. તો હવે એન છેદ 2, એન કેટલા છે? 165. 165 ભાગાકાર 2 સાથે, તો કે 2 8 16, 2 2 4 પોઈન્ટ આવશે અને 1 વધ્યા એટલે કે 10, એટલે 82.5 થશે. 82.5ના બમણા કરો મિત્રો એટલે 165 મળે. તો એન છેદ 2 શું મળ્યું? 82.5. હવે અહીંયા એફ અને અહીંયા સી એફ, તે પહેલાં વર્ગ લંબાઈ એચ, એચ શું થશે? તો કે 14માંથી 5 બાદ કરો 9 મળે. તો વર્ગ લંબાઈ શું થાય? 9 થાય. હવે મિત્રો વાત કરીએ એફ અને સી એફની, તો કંઈ આવૃત્તિ કંઈક આ પ્રકારે છે. પહેલાં વર્ગની 5, બીજા વર્ગ માટે 11, ત્યારબાદ છે એક્સ, ત્યારબાદ 53, પછી છે વાય, ત્યારબાદ 16 અને ત્યારબાદ 10. આ પ્રકારે મને આવૃત્તિઓ આપેલી છે. તો હવે મારે એની સંચય આવૃત્તિ શોધવાની છે. સંચય આવૃત્તિ મેળવતો જાઉં તો પહેલા વર્ગ માટે તેનું તે 5 ના 5, 5 વત્તા 11 એટલે 16, 16 વત્તા x એટલે એક્સ પ્લસ 16, એક્સના એક્સ, 53 વત્તા 10 63, 63 ને 6 69 બરાબર છે. હવે એક્સ પ્લસ 69 એમના એમ, પણ અહીંયા શું આવી જશે? પ્લસ વાય. હવે એક્સ પ્લસ વાય એમના એમ, 69માં 16 ઉમેરો, 69માં 6 એટલે 75, 75ના 10 85, તો એક્સ પ્લસ વાય પ્લસ 85. હવે 85માં 10 ઉમેરો તો કેટલા થાય? 95 થાય, એટલે કે એક્સ પ્લસ વાય પ્લસ 95 બરાબર કેટલા થશે? કુલ અવલોકન એન કેટલા છે? 165. તો બરાબર આવશે 165. હવે આ પ્લસ 95 આ તરફ આવશે તો માઇનસ 95, તો એક્સ પ્લસ વાય બરાબર 165માંથી 95 બાદ કરો, 165માંથી 95 જાય તો 70 વધે, તો એક્સ પ્લસ વાય શું થાય? 70 થાય. આને કહી દઈએ સમીકરણ નંબર 1. હવે વાત કરીએ સી એફ અને એફની, એટલે કે સી એફ એટલે શું? મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. મધ્યસ્થ વર્ગ કોણ? 32 થી 41, એનો આગળનો વર્ગ કોણ? તો કે આ 23 થી 32, એની સંચય આવૃત્તિ કેટલી? તો કે એક્સ પ્લસ 16. તો અહીંયા લખો એક્સ પ્લસ 16. ત્યારબાદ મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ એટલે કે એફ કેટલી છે? 53 છે. તો અહીંયા લખો 53 બરાબર છે મિત્રો. હવે મધ્યસ્થ એમ આપણને શું આપેલો છે? 38.2. કેટલો છે? 38.2 છે. તો અહીંયા એમની બદલે હું શું લખીશ? 38.2 બરાબર એલ કેટલા છે? તો કે 32. કિંમતો મૂકવાની છે દરેક વસ્તુની. તો એન છેદ 2 કેટલા છે? 82.5 છે. ત્યારબાદ સી એફ એટલે કે માઇનસ, હવે હું કાઉન્ટ નથી કરતો મિત્રો, ડાયરેક્ટ નિશાની ફેરવીને લખી નાખું છું. એક્સ પણ માઇનસ થઈ જશે અને 16 પણ માઇનસ, એટલે કે માઇનસ એક્સ માઇનસ 16, છેદમાં શું આવી જશે? 53 આવી જશે. ગુણાકારમાં શું આવશે? 9 આવશે. હવે
અહીંયા આ પ્લસ 32, આ બાજુ આવશે તો માઇનસ 32. 38.2માંથી 32 બાદ થાય તો 6.2 વધે મિત્રો, કેટલા વધે? 6.2. હવે અહીંયા 53 છે, 53 એ ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં, અને 9 છે એ ગુણાકારમાં છે તો આ બાજુ આવશે તો ભાગાકારમાં, બરાબર છે. હવે આટલું બાકી રહ્યું, 82.5માંથી 16 બાદ કરીએ, 82.5 એટલે કે 82માંથી સૌ પ્રથમ 16 બાદ કરી દો, 82માંથી 10 જાય તો 72, 72માંથી 6 જાય, 82માંથી 10 એટલે 72, 72માંથી 6 હજી બાદ કરો, 72માંથી 6 બાદ કરતાં આપણને મળશે 66, બરાબર છે. આ રીતે થશે કંઈક, 82.5 માઇનસ 16.0, 5 ના 5, 12માંથી 6 જાય તો 6, અને અહીંયા આવી જશે 7, 7માંથી 1 જાય તો 6, એટલે શું મળશે? 66.5, એટલે આ 66.5 માઇનસ એક્સ, બરાબર છે મિત્રો. હવે આ ગુણાકાર અને તેનો 9 સાથે ભાગાકાર કરીએ તો મિત્રો, સૌ પ્રથમ 6.2નો ગુણાકાર આપણે 53 સાથે કરવો પડશે. થોડી વાર માટે આપણે પોઈન્ટને અવગણીએ તો 62 થશે, એટલે 53 ગુણાકાર 62 સાથે, તો અહીંયા 53 ગુણાકાર 62 સાથે તો કરીએ. પહેલાં તો દશકની શૂન્ય, 6 3 18નો આઠડો, વધી 1, 6 5 30 ને 1 31, ત્યારબાદ 2 3 6, 2 5 10, તો હવે 0 + 6 થશે, 8 + 0 8 થશે, 1 + 1 2 થશે, અને અહીંયા 3. હવે આપણે એક સંખ્યા પછી હજી પોઈન્ટ મૂકવાનો બાકી છે, તેની પહેલાં આપણે ભાગાકાર કરી લઈએ, એટલે કે જે ભાગાકાર મળશે તેમાં આપણે એક સંખ્યા બાદ પોઈન્ટ મૂકી દેશું. એટલે હવે ભાગાકાર કોની સાથે કરવાનો છે મિત્રો? તો કે 9 સાથે કરવાનો છે, તો 9 સાથે ભાગાકાર કરીએ. તો કે 32 86 ભાગાકાર 9 સાથે, તો 9નો ઘડિયો બોલીએ, 9 1 9, 9 2 18, 9 3 27, 9 4 36, એટલે 3 વડે ભાગ હશે તો 9 3 27, તો અહીંયા શું વધશે? 5 વધશે, ઉપરથી આવશે 8. હવે 9 1 9, 9 2 18, 9 3 27, 9 4 36, 9 5 45, 9 6 54, અને 9 7 63, એટલે વધી જાય, એટલે 9 6 54, તો અહીંયા 54, 4 વધશે, ઉપરથી આવશે 6. હવે 9 5 45 થઈ જશે. હવે મિત્રો આવશે 1, એટલે હવે ભાગ હાલશે નહીં, એટલા માટે હવે આપણે જવાબને આ રીતે રાખીએ તો પણ ચાલે, કારણ કે શેષ 1 છે એટલે તેને અવગણીએ, અને તો જો તેની આપણે ભાગાકાર હજી કરીએ તો અહીંયા 0, અને 9 1 9 એટલે અહીંયા 9, અને અહીંયા 1 વધશે, તો 1 1 1 1 એવું ચાલુ જ રહેશે, એટલે કે આવું થશે 365.111111. તો આપણે આ 1ને અવગણીએ. હવે સૌ પ્રથમ 1ને અવગણતા પહેલાં હજી આપણે અહીંયા 1 પોઈન્ટ કાપવાનો છે ને, કારણ કે અહીંયા શું છે? 6.2 છે, એટલે કે 1 પોઈન્ટ કાપવાનો જ છે. તો આ પોઈન્ટ અહીંયાથી કૂદકો મારીને ક્યાં આવી જશે? અહીંયા આવી જશે ને, તો 36.5, ત્યારબાદ 1 1 1 1 છે, તો આ 1ને આપણે અવગણીએ તો શું મળશે આપણને? 36.5. તો આ બધી વસ્તુની ગણતરી આપણે કરી તો શું મળ્યું? 36.5 બરાબર 66.5 માઇનસ એક્સ, આ માઇનસ એક્સ આ બાજુ આવશે તો પ્લસ એક્સ, તો 66.5 માઇનસ 36.5, આ પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ. હવે આ 5 5 તો જ વયા જ જવાના, અને આ 6 6 વયા જવાના, એટલે 0 0, અને 6માંથી 3 જાય તો 3, એટલે કે એક્સ બરાબર શું થશે? તો એક્સ બરાબર મિત્રો 66.5 માઇનસ 36.5, બાદબાકી કરતાં આપણને જવાબ શું મળશે? 30 મળશે, તો એક્સ બરાબર 30. પરંતુ એક્સ પ્લસ વાય બરાબર શું હતા? 70 હતા. એક્સ પ્લસ વાય બરાબર આપણને શું મળ્યું હતું? 70 મળ્યું હતું. તો એક્સની કિંમત કેટલી? એક્સની કિંમત કેટલી? 30. 30 પ્લસ વાય બરાબર 70. હવે વાયને સૂત્રનો કરતા બનાવીએ તો 30 પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ, 70માંથી 30 બાદ કરીએ તો શું મળશે? 40. તો વાય બરાબર 40. આ રીતે આપણને બંને કિંમતો મળી જાય, એક્સ બરાબર 30 અને વાય બરાબર 40. તો મિત્રો આ હતો આપણો એક્સ્ટ્રા દાખલા નંબર પહેલો. ત્યારબાદ હવે એક્સ્ટ્રા દાખલા નંબર 2. તો મિત્રો એક્સ્ટ્રા દાખલા નંબર 2માં આપણને મધ્યસ્થ આપેલો છે 38, એમ બરાબર છે 38. હવે કુલ આવૃત્તિ એન, એન બરાબર છે 400 પૂરા, અને આપણે શોધવાનું શું છે? એ અને બી. એ અને બી શું હશે? તો કે બંને ખૂટતી આવૃત્તિઓ હશે. વર્ગ કંઈક આ પ્રકારના છે, 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70,
70-80 આ રીતે મને વર્ગો આપેલા છે. તો સૌ પ્રથમ આપણે શું નક્કી કરશું, મધ્યસ્થ વર્ગ કોણ છે એ નક્કી કરીએ. તો મધ્યસ્થ વર્ગ નક્કી કરીએ, મધ્યસ્થ વર્ગ તો કે મધ્યસ્થ જે વર્ગમાં હોય ને એ વર્ગ. આ 38 કોનામાં છે, તો કે આમાં 30-40 વચ્ચે આવે, તો કે એમ બરાબર સોરી મધ્યસ્થ વર્ગ બરાબર શું થશે, 30-40. તો મધ્યસ્થ વર્ગની અધરસીમાં એલ બરાબર શું થશે, 30 થશે. એન છેદ બે, કારણ કે સૂત્ર આવું કંઈક છે ને કે એમ બરાબર એલ વત્તા એનના છેદમાં બે માઇનસ સી એફ છેદમાં એફ ગુણ્યા એચ, આવું કંઈક સૂત્ર છે મિત્રો. તો એન છેદ બે એટલે કે 400 ભાગાકાર બે સાથે, 400 ના અડધા 200. હવે સી એફ, ત્યારબાદ એફ અને પછી એચ. એચ શું થશે, 10 થશે. વર્ગ લંબાઈ 10, અધસ ઉધ્વસીમાં માઇનસ અધસીમાં. હવે આવૃત્તિ અને પછી સંચય આવૃત્તિ. આવૃત્તિ કંઈક આ મુજબ છે, 42-38 ત્યારબાદ એ 54 બી 36 અને 32. આ પ્રકારે આવૃત્તિઓ આપેલી છે. હવે મારે સંચય આવૃત્તિ જોતી હોય તો સૌ પ્રથમ 42ના તો 42 જ આવશે ને. હવે 42+38, 42 ને 8 50, 50 ને 30 80, 80 વત્તા એ એટલે કે એ પ્લસ 80, એના એ 80 વત્તા 54, 80 ને 50 130, 130 ને 4 134 એટલે કે એ પ્લસ 134. ત્યારબાદ એ પ્લસ 134 એમને, પણ વચ્ચે શું આવી જશે, પ્લસ બી બરાબર છે. હવે આવશે એ પ્લસ બી પ્લસ 134 વત્તા 6 એટલે 140 વત્તા 30 એટલે કે 170. પછી એ પ્લસ બી પ્લસ 170 વત્તા 30 200 પૂરા 200 પ્લસ 2 એટલે 202 બરાબર શું થશે, 400 થશે. કારણ કે અહીંયા જે છેલ્લા વર્ગની સંચય આવૃત્તિ મળે એ કોને બરાબર હોય, તો કે કુલ અવલોકન એનને બરાબર હોય. એન બરાબર શું છે, 400. હવે અહીંયા પ્લસ 202, આ બાજુ આવશે તો માઇનસ 202 એટલે 400 માંથી 202 બાદ કરો, 400 માંથી 202 બાદ થશે આ રીતે, 400 માઇનસ 202 તો જવાબ આવશે 198. કેટલો આવશે, 198. તો અહીંયા શું વચ્ચે 198, તો એ પ્લસ બી બરાબર 198. આને કહી દઈએ સમીકરણ નંબર પહેલું. હવે સી એફ અને એફ નક્કી કરવાની છે. તો સી એફ શું થશે, સી એફ, સી એફ એટલે શું, મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. શું, મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. તો કે મધ્યસ્થ વર્ગ કોણ, 30-40, એનો આગળનો વર્ગ કોણ, 20-30, એની સંચય આવૃત્તિ કેટલી, તો કે 80. તો અહીંયા લખો 80 બરાબર છે. હવે એફ, એફ એટલે શું, તો કે મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ. મધ્યસ્થ વર્ગ કોણ, 30-40, એની પોતાની આવૃત્તિ કેટલી, તો કે એ. તો અહીંયા એફ બરાબર શું થશે, એ થશે. હવે બધી કિંમતો આપણે આ સૂત્રની અંદર મૂકી દઈએ. એમ બરાબર કેટલા, તો કે 38 છે. એલ બરાબર કેટલા, 30 છે. પ્લસ એલ બરાબર 30 પ્લસ એન છેદ બે કેટલા, એન છેદ બે કેટલા, 200 માઇનસ સી એફ કેટલા, સી એફ 80 છે, તો અહીંયા 80 લખીએ. હવે એફ બરાબર કેટલા, એ છે, તો અહીંયા એ લખીએ. અને એચ બરાબર કેટલા, 10 છે, અહીંયા 10 લખીએ બરાબર છે. હવે આ 38 એમના એમ પ્લસ 30 અહીંયા છે, આ બાજુ આવશે તો માઇનસ 30. 38માંથી 30 બાદ કરો તો 8 વધે બરાબર. અહીંયા એ ભાગાકારમાં છે, એ અહીંયા શેમાં છે, ભાગાકારમાં, આ તરફ આવશે તો ગુણાકારમાં. હવે આટલો વહીવટ બાકી છે, તો 200માંથી 80 જાય તો 200માંથી 80 બાદ કરો મિત્રો તો 120 વધે. કેટલા વધે, 120. 200માંથી 80 બાદ કરતા 120, ગુણાકાર કોની સાથે, 10 સાથે. પરંતુ આ 120ના મારે ભાગ પાડવો હોય તો 15-8 120 કરી શકું, તો કે હા. અને 8-8 કેન્સલ આઉટ થઈ જશે, તો એ બરાબર શું થશે, 15 × 10, 15-10 150, તો એ બરાબર શું મળ્યું, 150 મળી ગયું છે. હવે એ પ્લસ બી શું છે, 198 છે. એ પ્લસ બી બરાબર 198, એની કિંમત કેટલી, 150 પ્લસ બી બરાબર 198. હવે અહીંયા પ્લસ 150 આ બાજુ આવશે તો માઇનસ 150, તો બી બરાબર 198 માઇનસ 150, 198 માઇનસ 150. 198માંથી 150 બાદ કરો મિત્રો, વધશે કેટલા, 48 વધશે. તો આ રીતે મને એની કિંમત 150 અને બીની કિંમત 48 મળી જશે. તો આ થયો મિત્રો આપણો એક્સ્ટ્રા દાખલા નંબર બીજો. તો ત્યારબાદ હવે એક્સ્ટ્રા દાખલા નંબર ત્રીજો અને આ વિડીયોનો છેલ્લો દાખલો ગણીએ.
તો મિત્રો એક્સ્ટ્રા દાખલા નંબર 3 ની અંદર મધ્યસ્થ આપેલો છે 46, એટલે કે m બરાબર છે 46 અને કુલ અવલોકનો n બરાબર છે 230, કેટલા છે 230. હવે a અને b આપણે મેળવવાના છે, a બરાબર કેટલા અને b બરાબર કેટલા આ શોધવાનું છે. આ બંને શું હશે, ઘૂંટતી આવૃત્તિઓ હશે. હવે મિત્રો વર્ગ કંઈક આ પ્રકારના છે, વર્ગ આપેલા છે 10 થી 20, 20 થી 30, 30 થી 40, 40 થી 50, 50 થી 60, 60 થી 70 અને 70 થી 80, બરાબર છે. હવે એફ અને ત્યારબાદ સીએફ, એ કરતાં પહેલાં આપણે શું મેળવીશું, મધ્યસ્થ વર્ગ નક્કી કરશું. તો કે મધ્યસ્થ વર્ગ કેટલો થશે, 46 જે વર્ગમાં આવતો હોય ને એ વર્ગ, કયો, 40 થી 50. તો મધ્યસ્થ વર્ગ કોણ, 40 થી 50. મધ્યસ્થ વર્ગની અધસીમા એટલે કે એલ, એલ બરાબર શું થશે, 40 થશે. હવે વાત આવે એન છેદ બે, એન છેદ બે એટલે કે 230ના અડધા, 200ના અડધા 100 અને 30ના અડધા 15 એટલે કે 115 થશે. કેટલા થશે, 115. હવે એચ વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલી થશે, અહીંયા 10 10 થશે, વર્ગ લંબાઈ છે 10ની. હવે આપણે એફ અને સીએફ આ મેળવીએ. એફ રકમની અંદર આપેલા જ છે દરેક વર્ગની આવૃત્તિઓ. એફ બરાબર છે 12 30, એ 65, બી 25 અને 18. આ રીતે મને દરેક વર્ગની આવૃત્તિઓ આપેલી છે. હવે એની સંચય આવૃત્તિઓ મેળવીએ. તો સૌ પ્રથમ પહેલા વર્ગની સંચય આવૃત્તિ, તેની તે થશે તો કે 12 ના 12, 12 વત્તા 30, 30 ને 12 કેટલા થાય, 42, 42 વત્તા એ એટલે કે એ પ્લસ 42 કેટલા થશે, એ પ્લસ 42. પછી એ પ્લસ 42 ને 65, 60 ને 40 100, 100 ને 105 વત્તા 2 એટલે 107. હવે એના એ 107 ના 107 વચ્ચે શું આવી જશે, બી આવી જશે, કારણ કે બી ઉમેરાય ને, તો કે હા ઉમેરાય. હવે એ પ્લસ બી પ્લસ 107માં 25 ઉમેરો, 25 ને 7 32, 32 વત્તા 100 એટલે 132, એ પ્લસ બી પ્લસ 132. હવે એ પ્લસ બીમાં કેટલા ઉમેરશું, સોરી એ પ્લસ બી પ્લસ 132માં કેટલા ઉમેરશું, 18 ઉમેરીએ. તો એ પ્લસ બી પ્લસ 132માં 18 ઉમેરતા મળશે 150, કેટલા મળશે, 150. આના બરાબર શું હશે, 230 હશે. શું હશે, 230. આપણે વાત કરી જ છે કે છેલ્લા વર્ગની જે સંચય આવૃત્તિ હોય તે કુલ અવલોકનો જેટલી હોય. તો અહીંયા પ્લસ 150 આ તરફ આવશે તો માઇનસ 150, 230માંથી 150 બાદ થાય, 230માંથી 150 બાદ થાય તો કેટલા વધશે, 80 વધશે. તો એ પ્લસ બી બરાબર શું થશે, 80 થશે. સમીકરણ પહેલું કહી દઈએ. હવે મિત્રો આપણે સૂત્ર લખીએ, મધ્યસ્થનું સૂત્ર શું, તો કે એમ બરાબર એલ વત્તા એનના છેદમાં 2 માઇનસ સી એફ છેદમાં એફ ગુણ્યા એચ. આ રીતનું સૂત્ર છે, સૂત્ર ખાસ યાદ રાખવું. હવે સીએફ અને એફ નક્કી કરીએ. સીએફ એટલે શું, મધ્યસ્થ વર્ગના આગળના વર્ગની સંચય આવૃત્તિ. મધ્યસ્થ વર્ગને પકડો, 40 થી 50 આવી રહ્યો, એની આગળનો વર્ગ કોણ, 30 થી 40 એ આવી રહ્યો, એની સંચય આવૃત્તિ કેટલી, એ પ્લસ 42. તો સીએફ બરાબર એ પ્લસ 42. હવે વાત આવે એફની, એફ એટલે શું, તો કે મધ્યસ્થ વર્ગની પોતાની આવૃત્તિ. મધ્યસ્થ વર્ગ કોણ, 40 થી 50, એની પોતાની આવૃત્તિ કેટલી, 65. તો એફ બરાબર થશે 65, બરાબર. હવે દરેક કિંમત આપણે સૂત્રની અંદર મૂકી દઈએ. તો એમ બરાબર કેટલા છે, 46, તો અહીંયા લખા 46. હલો એલ બરાબર કેટલા છે, 40, તો એલ બરાબર 40. ત્યારબાદ પ્લસ એન છેદ બે, એન છેદ બે કેટલા છે, એન છેદ બે, એન છેદ બે આવી રહ્યા 115, 115. માઇનસ અહીંયા જુઓ સીએફમાં બે પદો આવેલા છે મિત્રો, સીએફની અંદર બે પદો છે અને આગળ નિશાની અહીંયા માઇનસ છે, નિશાની માઇનસ છે. તો હું સીધો જ કાઉન્સ ખોલી નાખું છું એટલે એટલા માટે બંને નિશાની માઇનસ થઈ જશે, એટલે કે માઇનસ એ માઇનસ 42 છેદમાં એફ કેટલા, 65 અને ગુણાકારમાં એચ, એચ એટલે 10, તો ગુણ્યા 10 આવશે, બરાબર છે. હવે 46 અહીંયા પ્લસ 40 છે, આ બાજુ આવશે તો માઇનસ 40. 46માંથી 40 જાય તો કેટલા વધે, 6 વધે. અહીંયા ભાગાકારમાં 65 છે, અહીંયા ઉપર આવશે ગુણાકારમાં એટલે 65 ગુણ્યા 6, અને અહીંયા 10 ગુણાકારમાં છે આ તરફ આવી જશે તો ભાગાકારમાં, બરાબર
115માંથી 42 જાય, 115માંથી 40 બાદ કરો, 115માંથી 40 જાય તો કેટલા મળશે? 115 - 40 એટલે વધશે 75. 115માંથી 40 75, 75 - 2 73, તો 73 - 1 બરાબર છે. હવે 6 × 65/10 છે, 6 × 65/2 એટલે સોરી 10 એટલે 65 × 6 કરશું ને, 65નો 6 વડે ગુણાકાર આ તરફ કરી લઈએ, 65 × 6 5 × 6 = 30, 30 ની 3 × 6 = 36, 36 ને 3 = 39, તો 390, 390 / 10 સાથે એટલે 39 વધશે, તો આ 39, 39 = 73 - 1 એ માઇનસ છે આ બાજુ આવશે તો પ્લસ, 39 પ્લસ છે આ બાજુ આવશે તો માઇનસ, તો 73 - 39, 73 માંથી 39 બાદ કરીએ, 73 માંથી 30 જાય તો 43, 43 માંથી 9 બાદ કરો તો 34, તો એ બરાબર કેટલા થશે? 34 થશે. હવે આ સમીકરણ 1ની અંદર કિંમત મૂકી દઈએ, સમીકરણ 1ની અંદર કિંમત મૂકીએ તો સમીકરણ 1 શું છે આપણું? તો કે એ પ્લસ બી બરાબર 80, આવું જ છે ને, એ પ્લસ બી બરાબર 80, એની કિંમત કેટલી મળી? 34, 34 પ્લસ બી બરાબર 80. હવે 34 અહીંયા પ્લસ છે, આ બાજુ આવશે તો માઇનસ થઈ જશે, તો 80 - 34, 80માંથી 34 આપણે બાદ કરશું તો કેટલા મળશે? અહીંયા 10 કહો 10માંથી 4 જઈએ તો 6, અહીંયા 7 આવી જશે, 7માંથી 3 બાદ કરો તો 4, તો શું મળશે? બી બરાબર 46. આમ આ રીતે એ બરાબર કેટલા? 34 અને બી બરાબર કેટલા? 46 મળે છે. તો મિત્રો આ થયો આપણો એક્સ્ટ્રા દાખલા નંબર 3. તો આ વિડીયોની અંદર આપણે મધ્યસ્થ વડે બે આવૃત્તિઓ ખૂટતી હોય તે કઈ રીતે શોધવી તેના આપણે દાખલા જોયા, પાઠ્યપુસ્તકની અંદરના દાખલા અને 3 વધારાના દાખલા એટલે કે એક્સ્ટ્રા દાખલા પણ ગણી લીધા છે. હવે નેક્સ્ટ વિડીયોથી આપણે બહુલક પરથી ખૂટતી આવૃત્તિ કઈ રીતે મેળવવી તેની ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોની અંદર કરીશું. આ વિડીયોમાં અહીંયા સુધી રાખીશું, વધુ આપણે આવતા વિડીયોની અંદર ભણશું.